सूरत सहित देशभर में शुक्रवार सीबीएसई धोरण 12 नुं परिणाम जाहिर करवामां आव्युं छे। सीबीएसई ना पासिंग रेशियो 92.91% आव्यो छे, जे गत वर्षे सरखामणीमां खूब ज ऊंचो छे। सूरत शहેરમાં આવેલી સીબીએસઈ બોર્ડની શાળાનું પરિણામ ખૂબ જ સારું આવ્યું છે। ન્યૂ રાંદેર રોડ પર આવેલી સ્વામિનારાયણ એકેડેમી શાળામાં અભ્યાસ કરતા 55 થી વધુ વિદ્યાર્થીઓના 90% થી વધારે પરિણામ આવતા શાળામાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે। मोस्टली सीबीएसई के स्कूल्स इतने अच्छे टीचर्स थे, इतने सब लोग थे जिसने इतना सपोर्ट किया हमें, तो उसके लिए हम बहुत ज़्यादा थैंक यू बोलना चाहूँगी। टीचर्स का सपोर्ट बहुत ज़्यादा अच्छा रहा, हम लोग बहुत ज़्यादा अच्छे से मेहनत कर पाए, 5-6 घंटे हम पढ़ते थे ताकि हम अच्छे से परफॉर्म कर पाए, ये सब के कारण हुआ है। सो थैंक यू सो मच। कितने घंटे आप पढ़ते थे घर पर? हम 4-5 घंटे हम पढ़ लेते थे। अच्छा, 5 घंटे पढ़ लेते थे। बेटा, मम्मी पापा क्या काम करते थे और उनका सपोर्ट कैसा था? बिल्कुल, मेरे फादर बिजनेसमैन है और मेरी मदर हाउसवाइफ है, वो दोनों का बहुत ज़्यादा सपोर्ट रहता था। जब भी मैं नहीं पढ़ती थी मुझे टोकते थे और हमेशा इनक्रेज किया उन्होंने मुझे कि कैसे मैं कितना ज़्यादा पढ़ सकूँ, और ज़्यादा बहुत ज़्यादा स्ट्रेस नहीं लेना है, जितना आता उतना करना, अपना बेस्ट परफॉर्म करना है। अच्छा, सबसे ज़्यादा कौन डांटता था? सबसे ज़्यादा मुझे मम्मी बोलती थी। पापा तो मुझे, पापा हमेशा मेरे फेवर में होते हैं, पापा कभी मुझे कुछ नहीं बोला। मम्मी मुझे बताती थी कि और मेहनत करना चाहिए, करना चाहिए। डैडी हमेशा बोलते थे जितना आता उतना करना, अपना बेस्ट परफॉर्म करना है। ओके बेटा, हमारा नाम नीति निकेत शास्त्री है। नीति, कई स्कूल में अभ्यास करे छे? श्री स्वामीनारायण विद्यालय। सीबीएसई नु परिणाम शू आवी बेटा तारो? सीबीएसई नु मारा 96.4%। आखा वर्ष दरमियान कई रीते अभ्यास करेलो दीकरा थे? पहला तो मैं सोशल मीडिया से दूर रहेली और रेग्युलर भणती थी, कोई भी दिवस हम ब्रेक नहीं लेती थी, और मॉडरेट भणती थी, बहुत ओवर पर नहीं कर देती थी, 7-8 कलाक मैक्स है, अगर तो वगैरह नहीं था। दिख रहा एकला वाँचता था क्या ग्रुप में बनाई वाँचता था? तुम्हें एकली वाँचती थी कारण के ग्रुप में तो बात होता है। अच्छा, तो कंटाड़ो आता था तो शू करता था? ग्रुप ने साथ बात करता था कोई दिवस? अच्छा बेटा, क्वेरी बाबत में टीचरों ने कई रीते सपोर्ट हतो? घणो सपोर्ट हतो, स्पेशली ऑनलाइन में पण ए लोकोए सारी रीते क्लास अरेंज कर्या ने एमां पण भणवानुं सारुं। बेटा, कई लाइन में जशो आगळ? हवे हुं विचारुं छुं के मेडिकल में। केम बेटा? एक नोबल प्रोफेशन छे अने मने इंटरेस्ट पण छे बायोमां, अने आई थिंक સારું પ્રોફેશન દીકરા। મમ્મી પપ્પાનો સપોર્ટ કેવો હતો? પપ્પાનો તો ઓલવેઝ બહુ જ સપોર્ટ. અચ્છા, નહીં ભણતી તો કંઈ કહેતા? હા, કહેતા. ચલું, ઉઠવામાં ભી આળસુ છું, સવારે વહેલી ઉઠવામાં, તો એમાં ભી. એટલે મમ્મી કહે છે? હા, મમ્મી ખીજવાય. અચ્છા દીકરા, સૌથી પસંદગીદાર ટીચર કોણ? ટીચર તો મારા બાયોના ઉર્મી. અને બેટા, નહીં ગમતા ટીચર? ઓકે બેટા, આભાર. મારું નામ છે આરજે મહેક અને અમારું નામ છે પંક્તિ શાસ્ત્રી. અચ્છા બેન, આપની બાળકીએ જે સ્વામિનારાયણ એચયુ વિદ્યાલયમાં ટોપ કર્યું છે, કઈ રીતે તમે એને સમય આપ્યો હતો અને શું કહ્યું પરિણામ મેળવી શકીએ? એટલે અમે લોકો, અમારા જે પણ કામો હતા, ખૂબ અગત્યના કામો હતા, એને 2 વર્ષ માટે થોડા સાઈડ પર રાખ્યા અને બાળકની પાછળ અમે ખાસો એવો સમય લગાવ્યો અને એ સોશિયલ મીડિયાથી પણ થોડી દૂર રહે, પણ આમ પાછું મા બાપ સાથે અને પોતાના જે ક્લોઝ રિલેટિવ્સ છે એની જોડે પાછા કનેક્ટેડ રહે, કારણ કે એ લોકોની મેન્ટલ હેલ્થ બી જરૂરી છે, સાથે બહુ ટેન્શન નહીં થાય, બહુ પ્રેશર નહીં થાય, એટલે અમે એમને એવું કીધેલું હતું કે ભાઈ તમે તમારું બેસ્ટ આપો, તમારું જે બી રિઝલ્ટ આવે એમાં અમે તારી સાથે છીએ, એટલે અમે એને કોઈ પ્રેશર નહોતું આપ્યું કે 8 લાખ ટકા લાવવાના કે આટલું જ કરવાનું, પણ તું તારું બેસ્ટ આપ, તું કરી શકે છે. બેન, તમે જોબ કરતા હતા, દીકરી માટે ઓનલાઈનનો અભ્યાસક્રમ હતો, આ બધું જ કઈ રીતે તમે મેનેજ કર્યું? સાથે અમે લોકો એ જ રીતે ટેવાઈ ગયા છીએ આખી લાઈફને મેનેજ કરવા માટે, તો એ નાનપણથી અમને આ જ રીતે જોતી આવી છે કે અમે લોકો અમારા કામોમાં હોઈએ, એ એનામાં હોય, એટલે એ એટલી બધી સેલ્ફ ડિપેન્ડન્ટ છે, એટલે અમારે એને નાની નાની વાતોમાં એને રોકટોક નહોતી કરવાની, એને ખબર નથી કે ક્યારે ભણવાનું છે, ક્યારે આરામ કરવાનો છે, ક્યારે શું કરવાનું છે, એટલે એ રીતે અમારી લાઈફ આમ બહુ ઓટોમેશન ઉપર ચાલતી હતી. અચ્છા, એને કઈ રીતનું ટાઈમ ટેબલ ગોઠવેલું હતું બેન? એને એના 6 કલાક તો આરામ ખરો જ, ઊંઘવાનું તો ખરું જ, અને બાકીના સમયમાં વાંચવાનું
ટ્યુશનનું એણે એ રીતે એટલે એના ટ્યુશનના જે ગાઈડ એને કરતા હોય એના સર અને સ્કૂલનું પણ જે ગાઈડન્સ હતું એ પ્રમાણે એ રીતે. તમે કોઈ દિવસ એમ કહ્યું કે વાંચવા બેસ કામ કરે એવું? ચલો ઘણકર સમય એવો મોકો લગભગ બહુ ઓછો આવ્યો છે આમ તો, પણ એને છે ને થોડું ઊંઘવામાં બહુ કેવું પડતું હતું કે હવે ઉઠી જા, કેટલું ઊંઘે, તું 12th છે, તું નીટ આપવાની છે, તો આટલું બધું ઊંઘવાનું આપણને ન પોસાય એટલે તું ઊંઘ થોડી ઓછી કર અને હમણાં સેક્રિફાઈસ કર, પછી તને આખી લાઈફ આરામ જ છે. ઓકે બેન, આભાર. ફેન્સી છે બેટા. કઈ સ્કૂલમાં અભ્યાસ કરો? શ્રી સ્વામિનારાયણ એચયુ. આજે શું પરિણામ આવ્યું બેટા? આજે મારું 97.4 આવ્યું. આખા બેટા આખા વર્ષ દરમિયાન કઈ રીતે મહેનત કરી કે આ પરિણામ આપી મેળવ્યું? કેટલા કલાકની મહેનત હતી બેટા આપની? એક્ઝામના ટાઈમે 10 આવર્સ બાકી, રેગ્યુલરમાં 4-5 આવર્સ જે થાય છે. અચ્છા બેટા, અત્યારે જે છોકરા ભણે છે એમને શું કહેશો તમે? હમણાં જે પેપર્સ અને જે ટીચર્સ કે એના ઉપર વધારે ઇમ્પોર્ટન્સ આપવાનું. અચ્છા, ટ્યુશન જતા દીકરા? એક બેટા, ટ્યુશન જવાનું કારણ શું? ટ્યુશન જવાનું મેઇન કારણ કે મને થોડું સો એક્સ્ટ્રા મટીરીયલ્સ મળી જાય એટલે. એક જમાનામાં બેટા એવું હતું કે ઓછું આવડતું હોય એ ટ્યુશન જતા અને રેન્કિંગ વાળા બી હવે જયા છે, એનું શું કારણ? મેઇન કે પ્રેક્ટિસ થાય, એક્સ્ટ્રા તમે બેસીને કરો, કોઈ તમારા ઉપર જોવા વાળું હોય તો તમે વધારે કરો. અચ્છા દીકરા, મમ્મી પપ્પા શું કામ કરે અને એમનો સપોર્ટ કેવો હતો દીકરા? મમ્મી તો હાઉસવાઈફ છે અને ફાધર બિઝનેસમેન છે અને એમનો સપોર્ટ તો બહુ જ હતો, એટલે હું વધારે વાંચતી ને તો બી એમને એવું થતું કે નહીં વાંચ આટલું બધું મહેનત નહીં, એટલે શું કહેવાય, ખુદને આટલો સ્ટ્રેસ નહીં આપતું. અચ્છા બેટા, કંટાળી જતા હોય કોઈ વાર તો શું કરતા? સિરિયલ જોતી. અચ્છા, કઈ સિરિયલ પસંદગીદાર હતી? બધી માયથોલોજીકલ સિરિયલ્સ મારી બહુ ફેવરેટ છે. અચ્છા બેટા, કઈ લાઈન જશો? હમણાં તો મેં BBA લીધું છે. અચ્છા બેટા, અને ટીચર તરફથી કઈ રીતનો સપોર્ટ હતો સ્કૂલનો? ટીચર તરફથી બી બહુ જ મસ્ત સપોર્ટ હતો, ઓનલાઈન ઓફલાઈન બે મોડમાં. સ્ટાર્ટિંગમાં જ્યારે ઓનલાઈન હતું ત્યારે તો બધા જ એટલા ગભરાયેલા હતા કે કેવી રીતના વાંચશું, અકાઉન્ટ્સ અને મેથ્સ તો કેવી રીતના જ કરશું, બટ ટીચર જે હિસાબથી વ્હાઇટ બોર્ડ પર જે સમજાવતા હતા ને બહુ મજા આવતી. બેટા, હવે તો છોકરાઓ સ્કૂલે આવતા થઈ ગયા અને તમને આ જે પહેલી વખત હતું તો શું થયું? પહેલી વખત સ્ટાર્ટિંગનો એક મહિનો તો થોડું એડેપ્ટ કરતા વાર લાગ્યું, કેમ કે હવે હોલિડેઝ જેવું લાગતું સ્ટાર્ટિંગમાં અને સવારે 8 વાગે સ્કૂલ માટે ઉઠવાનું એ થોડું કે તો સ્ટાર્ટિંગમાં નહીં ફાઈવ, પણ પછી જેવી રીતે ખબર પડી કે ભાઈ બહુ નવું છે, બધું વાંચવું પડશે, તો પછી સ્ટાર્ટ થઈ ગયું શેડ્યુલ. જય સ્વામિનારાયણ. ગુડ આફ્ટરનૂન. આજ CBSE કે સ્ટેન્ડર્ડ 12 સાયન્સ કોમર્સ દોનો સ્ટ્રીમ કે રિઝલ્ટ આ ગયા હૈ ઓર હમારે બચ્ચે બહુત અચ્છા રિઝલ્ટ કિયા હૈ. ઇસમેં યે જો બચ્ચે હૈ યે લોગ દોનો સાલ કોવિડ કે સ્થિતિ સે ગુજર ચુકે હૈ ઓર યહાં પે બચ્ચે જો ભી મહેનત કિયા હૈ ઉસકા ફળ આજ મિલ રહા હૈ. યહી જો બચ્ચે હૈ યે લોગ યે દોનો સાલ પૂરી ઓનલાઈન ટીચિંગ સે કે થ્રુ મેં પઢાઈ કિયા હૈ ઓર પહેલે હમને કભી સોચા ભી નહીં થા કે ઓનલાઈન કે થ્રુ ભી પઢાઈ હોતા હૈ, લેકિન યે બચ્ચે કરકે દિખા હૈ કે ઓનલાઈન કે પઢાઈ હોતે હુએ ભી ઇતના અચ્છા રિઝલ્ટ લા સકતા હૈ. લાસ્ટ 2-3 મંથ્સ યે બચ્ચે ખાલી સ્કૂલ આયે થે, ઉસકે બાદ ઉસસે પહેલે પૂરી સાલ યે લોગ ઓનલાઈન મેં પઢાઈ કિયા હૈ. તો ટીચર્સ કે લીએ ભી ઓનલાઈન ટીચિંગ નયે થે ઓર બચ્ચો કે લીએ ભી નયે થે, લેકિન દોનોને બહુ અચ્છા કરકે દિખાયા. હમારે ટીચર્સ ભી ઓનલાઈન કે થ્રુ બહુ અચ્છા કિયા હૈ, પઢાયા હૈ બચ્ચો કો ઓર બચ્ચોને ભી ઉનકો ટીચર્સ કા બહુ સપોર્ટ કિયા હૈ. સ્વામિનારાયણ એચયુ વિદ્યાલય મેં કિતને બચ્ચે એ 1 ગ્રેડ મેં આયે હૈ? હમારે 55 સે જ્યાદા બચ્ચે A1 ગ્રેડ મેં હૈ. A1 મીન્સ 90% અબવ ગ્રેડ મેં હૈ. ઓકે. ફિઝિક્સમાં અસિસ્ટન્ટ પ્રોફેસર છું સાર્વજનિક કોલેજ ઓફ એન્જિનિયરિંગ એન્ડ ટેકનોલોજી. કેવું લાગી રહ્યું છે ને તમે પોતે કામ જ શિક્ષકનું કરી રહ્યા છો સાહેબ અને દીકરી એ નંબર 1 લાવી, શું કહેશો? એક કહેવા માટે એટલે એ જે ફિલિંગ છે એને એક્સપ્રેસ કરવા માટે એકચ્યુઅલી તો હવે કોઈ વર્ડ રહ્યા નથી, પણ એને એક પેલું એનામાં કોન્ફિડન્સ આપી દીધેલો કે તું કરી શકે છે, એટલે એ કરી એણે કરીને બતાવ્યું એને અમારા કોન્ફિડન્સને એણે પાર પાડીને બતાવ્યું. સાહેબ એના ઇન્ટરવ્યુમાં એને એમ કીધું કે પપ્પા હંમેશા મારી સાથે જ રહ્યા, મમ્મી કોઈ કોઈ ટોકતી હતી, તમે શું કીધું? હા એટલે સાથે રહ્યા મતલબ એની જે બી કોઈ ભણવામાં જે બી કોઈ મુશ્કેલી આવે એને અમે સાથે મળીને સોલ્વ કરી છે અને મોટાભાગે તો એણે જાતે જ બધું કરી લીધું છે. મારી જરૂર એને બહુ ઓછી પડી છે, પણ એ કહે છે કે હું સાથે હતો, દેટ મીન્સ કે એ માની લીધું, એ દરેક વખતે માનતી હશે કે મારી પાછળ છે કોઈ, આ લોકો જોઈ છે મને અને આ લોકોનો વિશ્વાસ મારામાં મૂક્યો છે, એટલે એ વિશ્વાસને પૂરો કરવા માટે એણે આટલી મહેનત કરી છે. તમે પોતે બી કે તમારું પોતાનું જીવન બી શિક્ષણ સાથે જોડેલું છે, દીકરી ભણતી હતી તો સ્કૂલ તરફથી એનું કઈ રીતનું આખું વાતાવરણ મળ્યું?
સ્કૂલમાં મેં હમણાં જ વાત કરી, જે ટ્રસ્ટી હતા એમણે જ્યારે અમે એડમિશન લીધું ને ત્યારે એની સાથે પર્સનલી વાત કરી હતી કે શું કામ એડમિશન લીધું અને ક્યાં જવું છે. તો એ વખતે એને જે સલાહ આપી હતી એ જ સલાહ એણે ઉતારી લીધી કે 2 વર્ષ સુધી પાર્ટી સોશિયલ મીડિયા બધાથી દૂર રહેજે તો તું તારા મા બાપને સૌથી સારી ભેટ આપી શકશે, અને એણે આજે પૂરું કરી રહી. ઓકે, આભાર સર. થેન્ક યુ. હું દિનેશભાઈ ગોંડલિયા, સંચાલક શ્રી સ્વામિનારાયણ વિદ્યાલય અડાજા સુરત. આજે CBSEનું પરિણામ કઈ રીતે શાળાના વિદ્યાર્થીઓ પાસ થયા છે, કઈ રીતનું પરિણામ આવ્યું? અમારે સૌથી પહેલાં તો મોસ્ટલી અમારા 12મા ધોરણના જે બાળકો છે એમાંના 90% ઉપર બાળકો એવા છે કે જે અમારા નર્સરીથી જ એને ભણતા એવા છે, અને એ બાળકો છે જેના કારણે અમે પાયામાંથી, અને 10% બાળકો એવા છે કે જે અન્ય સ્કૂલમાંથી 11મા ધોરણમાં આવ્યા, અને અમારા લગભગ 100-100% જે બાળકો છે એમાં એક જ બાળક ફર્સ્ટ ક્લાસથી નીચે રહ્યું, બાકી 100% બધા બાળકો ફર્સ્ટ ક્લાસની ઉપર આવ્યા છે. અચ્છા, આ થઈ બાળકોની વાત છે, સ્ટાફ ટીચિંગ એમને કેટલા વર્ષનો અનુભવ સાથે અને તમારી સાથે જોડાયેલો ટીચરનો સ્ટાફ છે? મોસ્ટલી એવું કહીશ કે અમારો જે 15 જણાનો જે સ્ટાફ છે એમાંથી 13 વ્યક્તિઓ એવા છે કે જે લગભગ મિનિમમ 10 વર્ષ ઉપરથી, અને અમુક મોટા ભાગનો સ્ટાફ એવો છે કે 20-22 વર્ષથી આ સંસ્થા સાથે જોડાયેલા. સાહેબ, સ્ટુડન્ટ ટીચર આ બધાનું સમન્વય તમે કઈ રીતે સાળવી દીધો ને આ કરી શકો? સૌથી પહેલાં તો દરેક ટીચરોને પોતાની જે કંઈ નવી નવી સરસ જે કંઈ કહીને કે પોતાના ઇનોવેટિવ આઈડિયા છે એ અમે બાળકો સુધી પહોંચવા દેવા માટે કમ્પ્લીટલી એને ફ્રીડમ તો આપીએ છીએ. એના માટે જે પણ વસ્તુ પદાર્થ કંઈ લાવવા પડે તેના માટે ખર્ચા માટે પણ છૂટી આપીએ છીએ, અને એવી જ રીતે વિદ્યાર્થીઓને પણ જે કંઈ લાવવા માટે કરવા માટે જે જરૂરી પડે એને પૂરેપૂરી હેલ્પ સંસ્થા તરફથી કરવામાં આવે છે. ઓકે, આભાર સર.